તારીખ 4 જાન્યુઆરી, આજનો દિન મહિમા ભિક્ષુ અખંડાનંદ. સસ્તા અને ગૌરવવંતા ગુજરાતી સાહિત્યના પ્રકાશન પાછળ જેમની પ્રેરણા સદાય સૌને માર્ગદર્શક બની રહી છે તેવા ભિક્ષુ અખંડાનંદનો જન્મ ઈસવીસન 1874માં બોરસદ ગામે થયો હતો. તેમના પૂર્વાશ્રમનું નામ લલ્લુભાઈ ઠક્કર. અભ્યાસ દરમિયાન નાની કવિતાઓ લખવાનો ચસ્કો લાગ્યો. મહાશિવરાત્રિને દિવસે શાંકર સંપ્રદાયની વિધિ મુજબ તેમણે દીક્ષા લીધી. એ જમાનામાં સારા પુસ્તકો બહુ મોંઘા મળતા અને ભાષાકીય દૃષ્ટિએ પણ ભારે ખમ. આ બધા અવલોકનો પછી એમણે સસ્તું સાહિત્ય શરૂ કર્યું. સસ્તા ભાવે કાગળ અને બીજી સામગ્રી મેળવવા સતત પ્રવાસ ખેડતા એમને ખૂબ પ્રિય ભાગવતના 11 સ્કંધનું તેમણે પ્રકાશન કર્યું. સંસ્કૃત ધર્મગ્રંથો, નીતિશાસ્ત્ર, બાળકથાઓ અને મહિલા ઉપયોગી વિવિધ ગ્રંથો સરળ ભાષામાં અને સસ્તા દરે ગુજરાતમાં ઘેર ઘેર પહોંચાડવા સફળ પ્રયત્નો કર્યા. અખંડાનંદ સામયિકે ગુજરાતનું સંસ્કાર ઘડતર કર્યું. ગીતા સહિત ધર્મ સંસ્કારના પુસ્તકોની 54,000 નકલો માત્ર 3.5 વર્ષમાં જ વેચીને વિક્રમ સર્જ્યો. એમ જે પુસ્તકાલયને તેમણે વિવિધ ભાષાના 10,000 પુસ્તકો ભેટમાં આપીને ઉદાત્ત ભાવનાનું દૃષ્ટાંત પૂરું પાડ્યું છે. તારીખ 4 જાન્યુઆરી 1942ના રોજ વહેલી સવારે સ્વામીજીએ આ દુનિયામાંથી ચીર વિદાય લીધી. આખરે અખંડ હતું તે અખંડ રહ્યું અને ખંડિત હતું તે પંચમહાભૂતમાં વિલીન થઈ ગયું.